એકાઉન્ટમાં બેલેન્સ ના હોય અને તમે ચેક લખો તો શું થશે? બધા જાણો છો, પૈસા તો નહીં મળે, દંડ થશે. ભૌતિક જગતના મેથેમેટિક્સને સમજો છો, પરંતુ આધ્યાત્મિક જગતના મેથેમેટિક્સને સમજીએ. પ્રાર્થનાનો ચેક રોજ લખીએ છીએ. અરે કેટલી પ્રાર્થના! આપણી પ્રાર્થનાની ચિઠ્ઠી વાંચી ઠાકોરજી થાકી જતા હશે. આજે મારી એક્ઝામ છે, મારી રક્ષા કરજો. આજે ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યો છું, મારી સાથે રહેજો. વિઝાવાળા તો ખાસ ભગવાનને પ્રાર્થના કરે, બાયોપ્સીમાં જતા પહેલા તો અતિ કરગરતા હોય છે. એસએટી કે એમકેટની એક્ઝામ આવે ત્યારે માણસો કેટલી માનતા રાખતા હોય છે. તમારી ભાવના સારી છે, પરંતુ ચેક લખતા પહેલા એકાઉન્ટમાં બેલેન્સ કરવું પડતું હોય છે. પ્રાર્થનાનો ચેક પાસ કરવો હોય તો ભગવાનનું ભજન કરવારૂપી બેલેન્સ અને ભગવાનની આજ્ઞા પાળવારૂપી બેલેન્સ, આ બે બેલેન્સ આપણા જીવનમાં હોય તો ઠાકોરજી બધી પ્રાર્થના સાંભળે છે. મીરાબાઈ માટે ઝેરનું અમૃત કર્યું, નરસિંહ મહેતાની હુંડી ભગવાને સ્વીકારી, અરે મુક્તાનંદ સ્વામીના માથા ઉપર કાતિલ ઝેર લગાવવામાં આવ્યું, મુક્તાનંદ સ્વામીની સહાય મહારાજે કરી. ભક્તરાજ દાદા ખાચર ને હેરાન કરવા માટે શું શું નથી કરાયું, પરંતુ દાદા ખાચરના બેલી ભગવાન સ્વામિનારાયણ થયા. પ્રહલાદની પ્રભુએ રક્ષા કરી. આવો, દાદા ખાચરની જેમ, પ્રહલાદની જેમ આપણી પણ ભગવાન રક્ષા કરે, સહાય કરે, મદદ કરે એવું ઈચ્છો છો ને? આ બે બેલેન્સ અચૂક કરજો. ભગવાનની ભક્તિ કરવામાં જેટલો તમને ચાન્સ મળે ને એટલું ભજન કરી લેજો, અને ભગવાનની નાનામાં નાની ઝીણામાં ઝીણી આજ્ઞા અતિ ઉત્સાહથી સાવધાન થઈને પાળજો, તો પ્રાર્થનાનો ચેક પાસ થવાનો છે.